હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયોમાં હું સમજાવવાની કોશિશ કરીશ કે મેક એડ્રેસ અને આઈપી એડ્રેસ વચ્ચેનો શું ડિફરન્સ છે. તો મેક એડ્રેસનું ફૂલ ફોર્મ છે મીડિયમ એક્સેસ કંટ્રોલ અથવા તો મીડિયા એક્સેસ કંટ્રોલ. આઈપી એડ્રેસનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ. મતલબ કે મેક એડ્રેસનું ફૂલ ફોર્મ છે મીડિયા એક્સેસ કંટ્રોલ એડ્રેસ અને આ ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ. મેક એડ્રેસ છે એ 6 બાઇટ હેક્સાડેસિમલ એડ્રેસ છે. જ્યારે IPv4 છે, મતલબ આઈપી એડ્રેસ છે એના બે ટાઈપ છે, IPv4 એન્ડ IPv6. જેમાં IPv4 છે એ 4 બાઇટનું છે અને IPv6 છે એ 8 બાઇટનું છે. A device attached with MAC address can retrieve by ARP protocol. મતલબ કે ARP પ્રોટોકોલ છે એ જ મેક એડ્રેસને સપોર્ટ કરશે, જ્યારે આઈપી એડ્રેસને RARP પ્રોટોકોલ સપોર્ટ કરશે. It is used to ensure the physical address of a computer. It is the logical address of the computer. મતલબ કે મેક એડ્રેસ છે એ ફિઝિકલ એડ્રેસ છે અને આઈપી એડ્રેસ છે એ લોજિકલ એડ્રેસ છે. It operates in the data link layer. It operates in the network layer. મતલબ કે મેક એડ્રેસ છે એ ડેટા લિંક લેયરને ઓપરેટ કરશે, જ્યારે આઈપી એડ્રેસ છે નેટવર્ક લેયરને. ઇટ આઈડેન્ટિફાઈઝ ધ ડિવાઇસ. મતલબ કે મેક એડ્રેસથી આપણે ડિવાઇસ આઈડેન્ટિફાઈ કરી શકીએ, જ્યારે આઈપી એડ્રેસની મદદથી ઇટ આઈડેન્ટિફાઈઝ ધ કનેક્શન ઓફ ધ ડિવાઇસ ઓન ધ નેટવર્ક. મતલબ કે એક આઈપી એડ્રેસથી આપણે કયો ડિવાઇસ કયા નેટવર્કની અંદર છે એ આપણે ડિટેક્ટ કરી શકીએ. ઇટ કેન નોટ બી ચેન્જ વિથ ધ ટાઈમ એન્ડ એન્વાયરમેન્ટ. મતલબ કે મેક એડ્રેસ છે એ કોન્સ્ટન્ટ રહેશે, જ્યારે આઈપી એડ્રેસ છે એ બદલાતું રહેશે. ઇટ કેન નોટ બી ફાઉન્ડ ઇઝીલી બાય અ થર્ડ પાર્ટી. મેક એડ્રેસ છે એ કોઈ હેકર હેક કરશે તો એને ઇઝીલી નહીં મળી શકે, જ્યારે આઈપી એડ્રેસ છે એ હેકર ફાઇન્ડ કરશે તો એને ઇઝીલી મળી જશે. નો ક્લાસીસ આર યુઝડ ફોર મેક એડ્રેસિંગ. એટલે કે મેક એડ્રેસમાં કોઈ ક્લાસીસ યુઝ નથી થઈ શકતા, જ્યારે આઈપી એડ્રેસમાં 5 ક્લાસીસ આવે, ABCD એન્ડ E. ધેન મેક એડ્રેસ શેરિંગ ઇઝ નોટ અલાઉડ. મતલબ કે મેક એડ્રેસ છે એ સપોઝ કે એક ડિવાઇસનું એક જ એડ્રેસ હોઈ શકે, તો મતલબ કે એ યુનિક હોય છે પર ડિવાઇસ. જ્યારે આઈપી એડ્રેસ છે એ ઘણા બધા ડિવાઇસના એક જ આઈપી એડ્રેસ હોઈ શકે છે. તો આઈ હોપ કે મેક એડ્રેસ અને આઈપી એડ્રેસ વચ્ચેનો ડિફરન્સ મારા વિડીયો છે તમને ખબર પડી ગઈ હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો. અગર કોઈ ડાઉટ હોય તો તમે મને નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અને ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.